મિત્રો ચિત્રકલા ધોરણ 9 સરળતાથી આપણે ચિત્ર કેવી રીતે દોરવું। પહેલો છે દ, પછી છે 8, 3, W, 0 અને V। આ આટલા અક્ષરો ઉપરથી આપણે ચિત્રો દોરવાના છે। તો પહેલાં આપણે જે દ છે એને પહેલું પાંખડું છે એ નાનું કરવાનું છે, બીજું પાંખડું છે એ મોટું કરવાનું છે। આવી રીતે દ બનાવવાનો છે। ત્યારબાદ આવે છે 8, 8ને આપણે છે એ આવી રીતે બનાવવાનો છે, અહીંયા મૂકવાનો છે 8। ત્યારબાદ આવે છે 3, 3ને આપણે અહીંયા મૂકવાનું છે। ત્યારબાદ આવે છે 0, 0ને આપણે અહીંયા મૂકવાનું છે। ત્યારબાદ આવે છે V, Vને આપણે આડો અહીંયા આવી રીતે મૂકશું। ડબલિયાને છે એ આપણે આવી રીતે મૂકીને W મૂકીને તેના પગ થશે। હવે સરળતાથી આને આપણે અહીંયા જોઈન્ટ કરી દેવાનું છે, આને આવી રીતે આમ અને આવી રીતે 3ની સાથે આવી રીતે જોડીને આપણે સરસ મજાની સરળતાથી ચિત્ર કેવી રીતે દોરાય એ નમૂનો આપણે તમને બતાવ્યો। આ જે છે એ ચકલી આવી રીતે છે એ ચકલી તૈયાર થશે। નમસ્કાર।